Hello everyone, I welcome to the all of you in my channel. In the today's session, we are going discuss to the second lecture of comparative anatomy of digestive system of vertebrate animals. In the previous lecture, we have already discussed to the some parts of the digestive tract of vertebrate animals. Now, in this lecture, we will discuss to the other parts of the digestive tract of vertebrate animals. Okay. હવે આપણે પ્રીવિયસ લેક્ચર્સમાં શું વાત કરેલી હતી ડાયજેસ્ટિવ ટ્રેક વિશે તો કે ફર્સ્ટ એના ડાયજેસ્ટિવ ટ્રેકનું ઇન્ટ્રોડક્શન કે એમ્બ્રિયોનિક ડેવલપમેન્ટ દરમિયાન ડાયજેસ્ટિવ ટ્રેક કયા ટાઈપ્સનું જોવા મળે છે તે ઓકે એ આપણે ડિસ્કસ કરેલું હતું. પછી શું વાત કરેલી હતી તો કે ડાયજેસ્ટિવ ટ્રેકની અંદર જે ડિફરન્ટ પાર્ટ્સ આવેલા છે જેના નામ આપેલા હતા. કયા કયા પાર્ટ્સ જોવા મળે છે તો ફર્સ્ટ શું જોવા મળશે માઉથ, આફ્ટર ફેરિંગ્સ, ઇસોફેગસ, સ્ટમક, સ્મોલ ઇન્ટેસ્ટાઇન, લાર્જ ઇન્ટેસ્ટાઇન, ક્લોએકા. ઓકે, આટલા પાર્ટ છે તે ડાયજેસ્ટિવ ટ્રેકની અંદર પ્રેઝન્સ હોય છે. એની અંદર આપણે ફર્સ્ટ પાર્ટ છે તે ડિટેલમાં ડિસ્ક્રાઇબ કર્યો. કયો હતો કે ફર્સ્ટ માઉથ, પછી સેકન્ડ કયો હતો કે બકલ કેવિટી છે તે. ઓકે, તો બકલ કેવિટીના સમ ડેરિવેટિવ્સ પણ આપણે ડિસ્ક્રાઇબ કર્યા હતા. કયા કયા હતા તો ઓરલ ગ્લેન્ડ છે, ટીથ, ટંગ. ટીથ પણ ટુ ટાઈપ્સના જોવા મળતા. કયા કયા તો એનિમલ ટીથ એન્ડ ટ્રુ ટીથ. આવી રીતના બે ટાઈપ્સના ટીથ પણ પ્રેઝન્ટ હતા. ઓકે, જે આપણે પ્રીવિયસ લેક્ચરની અંદર વેરી વેલ ડિસ્ક્રાઇબ કરેલું. ઇન ધીસ લેક્ચર્સ we will discuss to the comparative anatomy of digestive system of vertebrate animals. મીન્સ કે ડાયજેસ્ટિવ સિસ્ટમના આપણે જે પ્રીવિયસ લેક્ચર્સમાં વાત કરી એ પાર્ટ સિવાયના બાકીના જે પાર્ટ છે એના વિશે આજે આપણે થોડીક વાત કરવાની છે. ના વી વિલ એક્સપ્લેન second parts of pharynx. The parts of the alimentary canal immediately behind the buccal cavity is a pharynx lined with endoderms. હવે આ શું છે તો કે એલિમેન્ટરી કેનાલનો બકલ કેવિટી પછીનો જે ભાગ છે એને શું કહેવામાં આવેલું છે તો કે ફેરિંગ્સ કહેવામાં આવેલું છે. ને જે કેમાંથી ડેવલપ થયેલો છે તો કે એમ્બ્રિયોનિક લેયર. કયું તો કે એન્ડોડમ્સ જે લેયર છે એમાંથી ડેવલપ થયેલો જોવા મળે છે. ઇટ ઇઝ અ કોમન પાસીસ સર્વિંગ બોથ ફોર ધ ડાયજેશન એન્ડ રેસ્પિરેશન. હવે આ ફેરિંગ્સ છે તે શું કરે છે તો બે ફંક્શન એક સાથે કરે. કયું તો કે ડાયજેશન અને રેસ્પિરેશન બંને ફંક્શન છે તે પ્રોવાઈડ કરે છે. કોણ તો કે ફેરિંગ્સ છે તે. As a part of the digestive system, it is used as a passage for food from the buccal cavity to the esophagus. Its muscle initiated swallowing. હવે શું કરે છે તો કે જ્યારે ફેરિંગ્સ એઝ અ ડાયજેસ્ટિવ સિસ્ટમના પાર્ટ તરીકે વર્ક કરે છે ત્યારે તે શું કરે તો કે ફૂડ છે તેને પાસ આઉટ કરે છે. ક્યાંથી ક્યાં તો કે બકલ કેવિટી ઇસોફેગસ સુધી તેને પાસ આઉટ કરે છે. એટલે મીન્સ કે ફેરિંગ્સ છે એની અંદર એની વોલની અંદર એવા મસલ્સ આવેલા છે કે જે શું કરે છે ખોરાકને ગળવામાં હેલ્પ કરે છે. ઓકે, કેની અંદર પહોંચાડવામાં તો કે ઇસોફેગસ સુધી. ઇન ફિશની અંદર વાત કરીએ તો ધ ફેરિંગ્સ ઇઝ લાર્જ એન્ડ લેટરલી પરફોરેટેડ ફોર ગિલ સ્લિટ્સ. ફિશની અંદર ફેરિંગ્સ કેવું હોય છે તો લાર્જ જોવા મળે છે અને લેટરલ સાઇડ મીન્સ કે એની સાઇડ જે હોય છે મીન્સ કે ડોર્ઝલ ને વેન્ટ્રલ પણ લેટરલ સાઇડ્સ જે હોય છે ત્યાં શું હોય છે તો ગિલ સ્લિટ માટે તે પરફોરેટ જોવા મળતું હોય છે. વાઇલ ઇન ટેટ્રાપોડા. હવે ટેટ્રાપોડા ચાર પગવાળા જે એનિમલ્સની અંદર કહે તો ઇટ ઇઝ શોર્ટ એન્ડ બિયર્સ ઓપનિંગ ઓફ નોસ્ટ્રીઝ. જેની અંદર ફેરિંગ છે તે એકદમ શોર્ટ હોય છે અને ઓપનિંગ ક્યાં જોવા મળે તો કે નોસ્ટ્રીલની અંદર ડેવલપ થયેલું હોય છે. ઇન એમ્બ્રિયોઝ ધ વોલ ઓફ ફેરિંગ્સ ગીવ ઓફ અ નંબર ઇવેજિનેશન વિચ ડેવલપ ઇન્ટુ સ્પાયરેકલ, ગિલ ક્લેફ્ટ, એર બ્લેડર, લંગ્સ, ટોન્સિલ એન્ડ અ ફ્યુ એન્ડોક્રાઇન ગ્લેન્ડ. એક્ઝામ્પલ કે થાઇમસ ગ્લેન્ડ, થાઇરોઇડ એન્ડ પેરાથાઇરોઇડ. ઓકે, હવે એમ્બ્રિયોની અંદર વાત કરીએ તો ફેરિંગ્સની જે વોલ્સ છે એની અંદર લાર્જ અમાઉન્ટની અંદર મેની નંબર્સ શું જોવા મળે છે તો કે ઇવેજિનેશન છે તે જોવા મળે છે. જેના લીધે તે શું ડેવલપ કરે છે તો એમાંથી તે સ્પાયરેકલ ડેવલપ થાય છે, પછી ગિલ ક્લેફ્ટ ડેવલપ થાય છે, એર બ્લેડર્સ ડેવલપ કરે છે, લંગ્સ, ટોન્સિલ એન્ડ ફ્યુ એન્ડોક્રાઇન ગ્લેન્ડ. એન્ડોક્રાઇન ગ્લેન્ડ કોને આપણે કહીએ છીએ તો કે બે ટાઈપ્સની ગ્લેન્ડ જોવા મળે, એક્ઝોક્રાઇન અને એન્ડોક્રાઇન ગ્લેન્ડ છે તે. હવે એન્ડોક્રાઇન ગ્લેન્ડ કોને કહે છે? એન્ડોક્રાઇન ગ્લેન્ડ છે તેનું ફંક્શન શું જોવા મળે છે તો કે પોતે જે હોર્મોન્સનું સિક્રેશન કરે છે તે ડાયરેક્ટલી કેની અંદર કરે છે તો કે બ્લડની અંદર. એની અંદર કોઈ ડક્ટ પ્રેશર નથી કે જેના દ્વારા હોર્મોન પાસ આઉટ થઈને બ્લડ સુધી પહોંચે. ઓકે, એટલે આ ટાઈપ્સની જે ગ્લેન્ડ જોવા મળે તેને આપણે શું કહે છે એન્ડોક્રાઇન ગ્લેન્ડ કહેવામાં આવેલી છે. જ્યારે એક્ઝોક્રાઇનની વાત કરીએ તો લીવર એન્ડ પેનક્રિયાસ છે તે. ઓકે, લીવર એન્ડ પેનક્રિયાસ એનું ફંક્શન શું છે કે મેની ડાયજેસ્ટિવ એન્ઝાઇમ છે તે સિક્રેશન કરે છે. હવે તે શું કરે છે તો કે ડક્ટ માંથી તેના એન્ઝાઇમ છે તે પાસ આઉટ થાય છે. મીન્સ કે જે એન્ઝાઇમ તે પ્રોડક્શન કરશે એ એન્ઝાઇમ શું કરશે તો કે જો લીવરમાંથી ફોર એક્ઝામ્પલ કહ્યું તો કે બાઇલ જ્યુસ છે તે સિક્રેશન થાય છે. ઓકે, તો બાઇલ જ્યુસ છે તે બાઇલ ડક દ્વારા પાસ આઉટ થઈને ડિઓડિનિયમ છે એની અંદર ઓપન થાય છે.
ડાયરેક્ટલી લીવરમાંથી ડિઓડિનિયમની અંદર બાઇલ જ્યુસ છે સિક્રેશન થતું નથી. કોના દ્વારા પાસ આઉટ થશે કે બાઇલ ડક્ટ. એવું જ સેમ એઝ પેનક્રિયાટમાં જોવા મળે છે. પેનક્રિયાઝમાં પણ શું કહેતો કે પેનક્રિયાટિક જ્યુસ છે તેનું સિક્રેશન થાય છે, જે પેનક્રિયાટિક ડક્ટ દ્વારા ડિઓડિનિયમની અંદર ખુલે છે. પરંતુ અહીંયા શું હોય તો કે જે એન્ડોક્રાઇન ગ્લેન્ડ હોય છે, જે હોર્મોન્સ કે એન્ઝાઇમનું સિક્રેશન કરતા હોય, તે ડાયરેક્ટલી બ્લડની અંદર સિક્રેશન કરે. મીન્સ કે ડક્ટલેસ ગ્લેન્ડ હોય એને આપણે એક્ઝોક્રાઇન કહીએ છીએ, એન્ડોક્રાઇન કહે છે, ને જે વિથ ડક જેનીમાં ડક ડેવલપ થયેલી હોય એને આપણે શું કહીએ છીએ, એક્ઝોક્રાઇન ગ્લેન્ડ કહેવામાં આવેલું છે. ઓકે, નેક્સ્ટ આપણે વાત કરીએ તો થર્ડ પાર્ટ, ઇટ ઇઝ નોન એઝ અ ઇસોફેગસ. Now we will explain. The esophagus is short in most species and amphibian because they lack neck, but it is longer in amniotes due to presence of neck. હવે ઇસોફેગસ છે તે એકદમ શોર્ટ હોય છે મોસ્ટ ઓફ ફિશિસ અને એમ્ફીબિયા છે એની અંદર, પરંતુ લેક નેક બિકોઝ એની અંદર શું હોય છે તો કે નેકની ડેફિશિયન્સી જોવા તો કે નેક છે તે એબ્સન્સ હોય છે. બટ સમ એમનિયોટ્સ એનિમલ્સ છે, એમનિયોટ્સ એનિમલ્સ એટલે કે કેવું કહે છે તો કે જેની અંદર એમનિયોન ડેવલપ થયેલું એને આપણે શું કહે છે, એમનિયોટ્સ એનિમલ. ઓકે, તો આ ટાઈપ્સના એમનિયોટ્સ એનિમલ્સ છે એની અંદર નેક છે તે પ્રેઝન્સ હોય ને કેવી જોવા મળતી કે લોંગ જોવા મળતી હોય છે. The esophagus of reptiles is more elongated than that of fishes and amphibians. હવે શું કહે છે તો કે ફિશિસ અને એમ્ફીબિયા છે એની અંદર જે નેક આવેલી હોય છે એના કરતાં જે રેપ્ટાઇલ્સ ક્લાસના એનિમલ્સ છે એની જે ઇસોફેગસ હોય છે તે લાંબી જોવા મળે છે. કોના કરતાં? ફિશ અને એમ્ફીબિયન ક્લાસના એનિમલ્સ કરતાં. In granivorous and carnivorous birds, a portion of the esophagus is enlarged into a sac-like pouch called crop, which serves to store food which has been eaten quickly. હવે ગ્રેનિવર્સ મીન્સ કે ગ્રેનનો ફૂડ તરીકે યુઝ કરતા હોય અને કાર્નિવર્સ અધર એનિમલનો ફૂડ તરીકે યુઝ કરતા હોય એવા જે બર્ડ્સ છે એની અંદર શું હોય તો કે ઇસોફેગસને જે પોર્શન હોય છે તે કેવો જોવા મળે છે તો કે સેક એક પાઉચ લાઇક સ્ટ્રક્ચર છે તે ડેવલપ કરે છે, જેને શું કહેવામાં આવેલું તો કે ક્રોપ કહેવામાં આવેલું છે. હવે આ ક્રોપ છે એનું ફંક્શન શું છે તો કે ફૂડ છે તેને સ્ટોર કરવાનું કામ કરે છે અને શું કરે છે તો કે વિચ હેઝ બીન ઇટન ક્વિકલી. મીન્સ કે તે ફટાફટ ફૂડ લઈ લે છે, પછી શું કરે તો એ ફૂડને ક્રોપની અંદર સ્ટોર કરે છે ને જ્યારે રિકવર હોય ત્યારે તેનો ડાયજેસ્ટ કરે છે. આ રીતના શું કરે તો કે બર્ડ છે તે ફૂડનું સ્ટોર કરે છે. હવે નેક્સ્ટ કહીએ તો શું છે, ધ ક્રોપ ઇઝ ઇસેન્ટિયલ લેકિંગ ઇન ડાયજેસ્ટિવ ગ્લેન્ડ, અલ્ધો ઇન pigeon ધ ક્રોપ હેઝ 2 crop gland in the both sexes. They have really not glands but cell forming structure. The cell form pigeon milk which is fed to the young ones. હવે શું કરે છે તો ક્રોપની અંદર શું તો કે ડાયજેસ્ટિવ ગ્લેન્ડ છે તે ડેફિશિયન્સી જોવા મળે છે કે એની અંદર ડાયજેસ્ટિવ ગ્લેન્ડ પ્રેઝન્ટ નથી. જો ડાયજેસ્ટિવ ગ્લેન્ડ પ્રેઝન્ટ હોય તો જે સ્ટોર કરેલું ફૂડ છે તે ડાયજેસ્ટ થઈ જાય, મીન્સ કે પાચન થઈ જાય. પરંતુ આ ક્રોપની અંદર ડાયજેસ્ટિવ ગ્લેન્ડ છે તે એબ્સન્સ હોય છે, એના લીધે ફૂડ પાચન થતું નથી, ખાલી શું થાય છે કે સ્ટોર થાય છે. ઓકે, જેવું આપણે પીઝનની અંદર વાત કરેલી. હવે શું થાય છે એની અંદર તો કે પીઝનની અંદર કહે તો બે ક્રોપ છે તે બે ક્રોપ ગ્લેન્ડ છે તે જોવા મળતી હોય છે બંને સેક્સિસની અંદર. ને તે શું કરે છે તો કે ઇટ ઇઝ નોટ અ વન ટાઈપ ઓફ ગ્લેન્ડ, તે એક પ્રકારની ગ્લેન્ડ નથી પરંતુ સેલ સ્ટ્રક્ચર છે, સેલ દ્વારા તે એક સ્ટ્રક્ચર ફોર્મ કરે છે જેને આપણે શું કીધેલું છે પીઝિયન મિલ્ક એવું કહેવામાં આવેલું છે. અને જે આ પીઝિયન મિલ્ક છે તેનો ક્યાં યુઝ થાય છે તેના યંગ વન્સ છે તેને ફીડ કરવા માટે તે યુઝ કરે છે. ઇન મેમલ્સ, હવે મેમલ ક્લાસના અંદર વાત કરીએ તો ઇસોફેગસ ઇઝ લોંગ લેક ગ્લેન્ડ્સ એન્ડ વેરિયસ ઇન રિટેશન ટુ ધ લેન્થ ઓફ ધ નેક. મેમલ ક્લાસની અંદર ઇસોફેગસ કેવું હોય તો કે લોંગ જોવા મળે છે, એની અંદર ગ્લેન્ડ છે તે એબ્સન્સ હોય છે અને વેરિયસ ઇન રિલેશન ટુ ધ લેન્થ ઓફ ધ નેક, મીન્સ કે એની નેકના લેન્થને આધારે તે ઇસોફેગસ છે તેની લેન્થ જોવા મળતી હોય છે. It passes through the diaphragm. The portion below the diaphragm is covered with visceral peritoneum which is lacking from the upper parts. હવે તે શું કરે છે તો કે ડાયાફ્રામમાંથી પાસીસ થઈને શું કરે તો કે ડાયાફ્રામની નીચે વિઝ્યુઅલ પેરિટોનિયમ છે તેને કવર કરે છે અને જેની અંદર એનો અપર પાર્ટ છે તે એબ્સન્સ જોવા મળતો હોય છે. Esophagus has mucous gland. Its lining from longitudinal folds or finger-like fleshy papillae in elasmobranch fish or horny papillae in marine turtles. હવે ઇલાસ્મોબ્રાન્ચ ફિશ છે એની અંદર ઇસોફેગસ છે તે શું કરે તો મિકોસ ગ્લેન્ડ જેવું ફંક્શન કરે છે, જેની અંદર શું જોવા મળે તો કે લોન્જિટ્યુડિનલ ફોલ્ડ એની વોલ જે હોય છે એની અંદર લોન્જિટ્યુડિનલ ફોલ્ડ છે તે જોવા મળે કે ફિંગર લાઇક ફ્લેસી પેપિલી છે તે પ્રેઝન્સ હોય છે. અને મરાઇન છે ટર્ટલ છે એની અંદર કેવી પેપિલી તો કે હોર્ની પેપિલી છે તે જોવા મળતી હોય, જ્યારે ઇલાસ્મોબ્રાન્ચી ફિશ છે એની અંદર ફ્લેસી પેપિલી જોવા મળતી હોય છે. ઓકે, આ ટાઈપ્સનું સ્ટ્રક્ચર જોવા મળે છે કે એની અંદર તો કે ઇલાસ્મોબ્રાન્ચ એન્ડ મરાઇન ટર્ટલ છે તે. હવે એના હિસ્ટોલોજીની વાત કરવાની તો કે હિસ્ટોલોજી ધ ઇસોફેગસ ડિફરન્ટ ફ્રોમ ધ રેસ્ટ ઓફ ધ એલિમેન્ટરી કેનાલ ઇન 3 ફેક્ટ્સ. 3 છે તે ટાઈપ્સ આપેલા છે હિસ્ટોલોજીના. It has no visceral peritoneum because it lives outside the xylem. Its outermost covering layer is
ઇઝ અ થીન ટ્યુનિકા એન્ડ વેનિટિયા. હવે શું કરે છે તો કે તે કોઈ વિઝર પેરિટોનિયમ છે તે નથી. ઇસોફેગસ આપણે પહેલાં કીધું ને કે વિઝર પેરિટોનિયમ છે તેને કવર કરે છે, પણ એવું કંઈક છે જોવા મળતું નથી એના હિસ્ટોલોજી સ્ટ્રક્ચરની અંદર. જે શું કરે તો કે એક સિલોમની અંદર આઉટગ્રોથ મીન્સ કે ડાયજેસ્ટિવ સિસ્ટમની બહાર એક ગ્રોથ જોવા મળે છે, અને ઇટ્સ આઉટમોસ્ટ કવરિંગ લેયર ઇઝ એનું આઉટમોસ્ટ જે લેયર હોય કવર થયેલો હોય છે કે નાથી ટ્યુનિકા એન્ડ એડવેન્ટિયા છે એનાથી ટ્યુનિકા એડવેન્ટિયાથી. The muscle fiber in its anterior parts and stripped middle parts has both stripped and unstripped muscle, and posterior part has only unstripped muscle, but there are expectation in ruminating mammals all the muscles are stripped or voluntary. હવે જ્યાં ઇસોફેગસની અંદરની વોલમાં જે મસલ્સ ફાઇબર આવેલા હોય છે એનો એન્ટેરિયર ભાગ છે તે સ્ટ્રીપ થયેલો જોવા મળે છે. એનો મિડલ પાર્ટ અને પાર્ટ પણ કેવો હોય છે તો કે સ્ટ્રીપ થયેલો મીન્સ કે એન્ટેરિયર અને મિડલ પાર્ટ બંને સ્ટ્રીપ હોય છે, એન્ડ અનસ્ટ્રીપ્ડ મસલ્સ પણ પ્રેઝન્ટ હોય છે કે નહીં એના મિડલ પાર્ટ છે એની અંદર. બટ જેનો પોસ્ટેરિયર પાર્ટ છે એની અંદર ઓનલી અનસ્ટ્રીપ મસલ છે તે પ્રેઝન્ટ હોય છે. એટલે ઇન શોર્ટ જો એન્ટેરિયર પાર્ટ્સમાં સ્ટ્રીપ્ડ મસલ ઓનલી હોય, મિડલ પાર્ટ્સની અંદર સ્ટ્રીપ અને અનસ્ટ્રીપ બે જોવા મળતા હોય, જ્યારે પોસ્ટેરિયર પાર્ટ્સમાં ઓનલી અનસ્ટ્રીપ મસલ છે તે પ્રેઝન્ટ હોય છે. હવે શું થાય છે તો બટ ધ એક્સેપ્શન ઇન રુમિનેટિંગ મેમલ્સ છે એના સિવાયના મેમલ્સની વાત કરીએ તો એના બધા મસલ્સ કેવા હોય છે તો કે સ્ટ્રીપ જોવા મળતા હોય અને વોલ્યુન્ટરી પોતાની ઈચ્છા હોય ત્યારે તે વર્ક કરતા હોય છે. લાસ્ટ શું છે તો કે ધ મ્યુકસ મેમ્બ્રેન લાઇનિંગ ઇઝ મેડ ઓફ સ્ટ્રેટિફાઈડ સ્ક્વેમસ એપિથેલિયલ સેલ્સ એન્ડ નોટ ઓફ કોલ્યુમનર સેલ. હવે જે એની વોલ હોય છે એ મ્યુકસ મેમ્બ્રેન્સની બનેલી હોય છે, રેડી, જેની અંદર કેવા સેલ આવેલા તો કે સ્ક્વેમસ એપિથેલિયલ સેલ મીન્સ કે લાદીસમ અધિછદ્ય કોષ તમે ગુજરાતીમાં કહો, રેડી. નોટ ઓફ કોલમ એની અંદર કોલમ ટાઈપ્સના શેપ જોવા મળતા નથી, પણ કેવા લાદીસમ અધિછદ્ય સેલ છે તે જોવા મળતા, એના મસલ કેવા હોય તો કે સ્ટ્રેટિફાઈડ જોવા મળતા હોય છે. ઓકે, આ ટાઈપ્સનું આખું સ્ટ્રક્ચર જોવા મળે. જો હિયર ધીસ ફિગર્સ ઇન્ડિકેટ્સ અ ડાયજેસ્ટિવ ટ્રેક ઓફ સમ વર્ટિબ્રેટ્સ. થોડાક વર્ટિબ્રેટ્સ એનિમલ્સનો અહીંયા ડાયજેસ્ટિવ ટ્રેક આપેલો છે. તો ફર્સ્ટ કયો છે તો કે સાયક્લોસ્ટોમ. એની અંદર જો આપણે ડાયજેસ્ટિવ કેવો જોવા મળે ઇલોંગેટેડ સ્ટ્રક્ચર જોવા મળે, જેની અંદર શું પડે ઇસોફેગસ પ્રેઝન્સ હોય છે, અને શું હોય તો કે ઓનલી ઇન્ટેસ્ટાઇન, લાસ્ટમાં શું હોય ક્લોએકા પર છે, રેડી. લેમ્પ્રીની અંદર આ ટાઈપ્સ ડાયજેસ્ટિવ ટ્રેક હોય. પછી નેક્સ્ટ ફિશની અંદર વાત કરીએ તો એનો ડાયજેસ્ટિવ ટ્રેક સમ કોમ્પ્લેક્સ થયેલો થોડોક જટિલ હોય છે, કોના કરતાં કે સાયક્લોસ્ટોમા કરતાં. કયા કયા પાર્ટ્સ તો કે ઇસોફેગસ, સ્ટમક છે, ડિઓડિનિયમ, પાયલોરિક શિકા, ઇન્ટેસ્ટાઇન, લાર્જ ઇન્ટેસ્ટાઇન ને ક્લોએકલ એપર્ચર, સ્પાઇરલ ઇન્ટેસ્ટાઇન. આ બધી વસ્તુ કેની અંદર જોવા મળે તો કે ફિશ છે એની અંદર પ્રેઝન્ટ હોય છે. હવે ઇલાસ્ટો બ્રાન્ચ ફિશની વાત કરીએ તો શાર્કની અંદર કરીએ તો કેવો એની અંદર કયા કયા પાર્ટ્સ પ્રેઝન્ટ હોય છે તો કે કાર્ડિયક સ્ટમક અને પાયલોરિક સ્પિન્ક્ટર વાલ્વ. મીન્સ કે સ્મક બે ટાઈપ્સના હોય, કાર્ડિયક અને પાયલોરિક, રેડી. તો અહીંયા એક કઈ ડેવલપ થયેલું છે કાર્ડિયક સ્ટમક ડેવલપ થયેલું જોવા મળે છે, અને પાયલોરિક સ્પિન્ક્ટર વાલ્વ છે તે પ્રેઝન્ટ હોય છે. પછી બ્લાઇન્ડ સેક્સ પ્રેઝન્ટ હોય છે, ડિઓડિનિયમ પાર્ટ્સ, પાયલોરિક સ્ટમક પણ પ્રેઝન્ટ હોય છે, રેડી. બંને સ્ટમક ટાઈપના પ્રેઝન્ટ હોય છે. પછી સ્પાઇરલ વાલ્વ પ્રેઝન્ટ હોય ને સ્પાઇરલ ઇન્ટેસ્ટાઇન્સ. પછી શું હોય તો કે રેક્ટલ ગ્લેન્ડ હોય, રેક્ટમ પ્રેઝન્સ ને ક્લોએકા, અને લાસ્ટમાં શું હોય છે ક્લોએકલ એપર્ચર્સ. ઓકે, આ ટાઈપ્સનો આખો ડાયજેસ્ટિવ ટ્રેકની અંદર જોવા મળે તો કે ઇલાસ્ટો બ્રાન્ચ ફિશ છે મીન્સ કે શાર્ક એક્ઝામ્પલ કરીએ તો. હવે એમ્ફિબિયન ક્લાસનું જે એનિમલ્સ એનો ડાયજેસ્ટિવ ટ્રેક કેવો જોવા મળે તો કે ફર્સ્ટ શું પ્રેઝન્ટ તો કે ઇસોફેગસ, પછી સ્ટમક હોય છે, પછી ડિઓડિનિયમ, પાયલોરિક સ્ટમક, પછી શું પાયલોરિક સ્પિન્ક્ટર વાલ્વ, પછી શું હોય ડિઓડિનિયમ અને ઇલિયમ, સ્મોલ ઇન્ટેસ્ટાઇનના બે પાર્ટ્સ, રેડી ને કયા ડિઓડિનિયમ ઇલિયમ બંને પ્રેઝન્ટ હોય છે. પછી લાર્જ ઇન્ટેસ્ટાઇન પ્રેઝન્ટ હોય, રેક્ટલ ગ્લેન્ડ્સ પ્રેઝન્ટ હોય, રેક્ટમ, યુરિનરી બ્લેડર્સ ડેવલપ થયા, ન્યૂ ઓર્ગન, રેડી. આગળના ટ્રેકમાં નહોતું આ યુરિનરી બ્લેડર્સ, અહીંયા જોવા મળે છે, અને ક્લોએકા ડેવલપ થયેલું હોય છે. એટલે આ એમ્ફીબિયા ક્લાસ એનિમલ્સ એનો આ ટાઈપ્સ ડાયજેસ્ટિવ ટ્રેક જોવા મળે. ફોર એક્ઝામ્પલ કહીએ તો કયું છે તો કે ફ્રોગ. હવે નેક્સ્ટ રેપ્ટાઇલ ક્લાસના એનિમલ્સનું કહીએ તો એનો ડાયજેસ્ટિવ ટ્રેક સ્લાઇટલી કોમ્પ્લેક્સ હોય છે, કેના કરતાં તો એમ્ફીબિયન્સ કરતાં. ઓકે, તો ફર્સ્ટ શું જોવા મળતો કે ફર્સ્ટ ઇસોફેગસ, પછી નેક્સ્ટ સ્ટમક, પછી શું જોવા મળે કે ડિઓડિનિયમ પાર્ટ, સ્મોલ ઇન્ટેસ્ટાઇન મીન્સ કે ઇલિયમ પાર્ટ્સ પ્રેઝન્ટ હોય છે, પછી રેક્ટમ, ઇલિયોસિલિકો સિકમ પ્રેઝન્ટ હોય છે, કોલોન, ક્લોએકા અને ક્લોએકલ એપર્ચર્સ. આ ટાઈપ્સનું આખું સ્ટ્રક્ચર્સ કેની અંદર જોવા મળે રેપ્ટેલિયમ. ફોર એક્ઝામ્પલ કહીએ તો કયો ટર્ટલની અંદર. ઓકે, હવે નેક્સ્ટ બર્ડનો ડાયજેસ્ટિવ ટ્રેક કરીએ તો આપણે પીજન ડાયજેસ્ટિવ ટ્રેક ભણી ગયા, એ ટાઈપ્સનો જ આખો ટ્રેક કોનો જોવા મળે બર્ડ્સની અંદર, રેડી. તો અહીંયા એ ટ્રેક કહેવાનું તો કહ્યું તો કે ફર્સ્ટ ઇસોફેગસ, પછી આ ક્રોપ આપણે કીધું ને પીજન મિલ્ક ફોર્મેશન કરે છે તો આ ક્રોપ, અને બીજું કામ શું કે સ્ટોર ઓફ ધ ફૂડ. પછી બીજું શું કહે તો કે પ્રોવેન્ટ્રિક્યુલર ગિઝાર્ડ, સ્ટમકના બે પાર્ટ્સ પ્રોવેન્ટ્રિક્યુલર અને ગિઝાર્ડ પ્રેઝન્ટ હોય છે. પછી સ્મોલ ઇન્ટેસ્ટાઇનનો ફર્સ્ટ પાર્ટ કયો ડિઓડિનિયમ, સેકન્ડ પાર્ટ કયો ઇલિયમ પ્રેઝન્ટ હોય છે. પછી શું જોવા મળતો કે પેડ સિકા પ્રેઝન્ટ હોય છે. પછી રેક્ટમ હોય, ક્લોએકા, અને આ બાજુ શું હોય તો કે બુરસા જોવા મળતું હોય છે. આ ટાઈપ્સનો આખો ડાયજેસ્ટિવ ટ્રેક કોનો હોય છે તો કે બર્ડ્સનો જોવા મળે. ફોર એક્ઝામ્પલ કરીએ તો પીજિયન આપણે જોયો છે, વેરી વેલ ડિસ્ક્રાઇબ પણ કરેલો છે. ઓકે, ને લાસ્ટ ક્લાસની અંદર વાત કરીએ તો લાસ્ટ ક્લાસ મેમલ્સ
ની અંદર ફોર એક્ઝામ્પલ કહીએ તો મેનનો મીન્સ કે હ્યુમન બિંગ છે તેનો ડાયજેસ્ટિવ ટ્રેક કેવો જોવા મળે છે તે. તો ફર્સ્ટ કહ્યું તો કે ઇસોફેગસ પ્રેઝન્ટ, પછી ફંડસ પ્રેઝન્સ હોય છે, મીન્સ કે સ્ટમક પ્રેઝન્સ હોય છે, પછી કયો પાયલોરિક કન્ટ્રાક્શન જોવા મળે છે, ડિઓરિનિયમ પાર્ટ્સ હોય છે, ઇલિયમ, પછી શું હોય છે કોલોન, મીન્સ કે લાર્જ ઇન્ટેસ્ટાઇન જોવા મળે છે કોલોન એટલે, પછી સિગ્મોઇડ ફ્લેક્સર પ્રેઝન્ટ હોય છે, લાસ્ટમાં શું પ્રેઝન્ટ હોય તો કે એનસ, ને પછી આ સાઈડ જોઈએ તો શું છે કે ઇલિયો કોલિક વાલ પ્રેઝન્ટ હોય છે, કારણ કે ઇલિયમ અને કોલોન છે બંને પાર્ટ્સનું ત્યાં કનેક્શન જોવા, મીન્સ કે તે બંને જોઈન્ટ થયેલ એટલે આપણે શું કહીએ છીએ ઇલિયોકોલિક વાલ જોવા મળે છે. ને પછી નીચે શું હોય તો કે એપેન્ડિક્સ પણ પ્રેઝન્ટ હોય છે, એટલે આખો આ ટાઈપનું સ્ટ્રક્ચર જોવા મળે કે નહીં તો કે હ્યુમન બિંગ નીચે ડાયજેસ્ટિવ ટ્રેક છે. ઓકે, તો આ ફિગર શું ઇન્ડિકેટ કરે તો કે ડિફરન્ટ જે વર્ટિબ્રેટ્સ એનિમલ્સ છે એની અંદર કયા ટાઈપ્સનો ડાયજેસ્ટિવ ટ્રેક છે તે જોવા મળે છે, ડિસ્ક્રાઇબ કરે છે. જેમ જેમ ઇવોલ્યુશન થતું જાય છે એનિમલ્સની અંદર એમ એનો ડાયજેસ્ટિવ ટ્રેક છે તે કેવો કોમ્પ્લેક્સ થતો જોવા મળે. જો ફર્સ્ટ કઈ સાયક્લોસ્ટોમા ફિશ જોવા મળે, પછી લાસ્ટમાં હ્યુમન બિંગ જોવા મળે. એટલે જેમ સાયક્લોસ્ટોમમાંથી લઈને આપણે છેલ્લે ક્યાં પહોંચે તો કે હ્યુમન બિંગ સુધી પહોંચ્યા એમ એનો ડાયજેસ્ટિવ ટ્રેક છે તે સ્લાઇટલી કોમ્પ્લેક્સ થતું ગયું, નવું કોઈ સ્ટ્રક્ચર છે તે ડેવલપ થતું ગયું. ઓકે, એટલે આ રીતના આખો ડાયજેસ્ટિવ ટ્રેક છે તે સમ વર્ટિબ્રેટ્સ એનિમલ્સની અંદર જોવા મળે છે. આ ટિપ્સનું. ઓકે, નાવ વી વિલ એક્સપ્લેન fourth part of the digestive tract. It is known as a stomach. There is a practically no stomach in Cyclostoma, Chimera, lungfish and some primitive teleost species since it has no gastric gland. હવે સ્ટમક્સ છે તે સમ ફિશિસ ક્લાસ એનિમલ્સ છે, મીન્સ કે ફિશિસ ક્લાસ એનિમલ એપ્શન કયા તો કે સાયક્લોસ્ટોમાની અંદર કાઇમેરા, લંગફિશ કહીએ, પછી સમ પ્રિમિટિવ ટીલિયોસ ફિશ છે. આ બધાની અંદર શું હોય તો કે સ્ટમક એબ્સન્ટ હોય એટલે એની સાથે ગેસ્ટ્રિક ગ્લેન્ડ પણ એબ્સન્ટ જોવા મળતી હોય છે. But in most species and tetrapoda, it is dilated for storage and macration of the solid food and digestion of food because it contain a gastric gland. પરંતુ મોટાભાગની ફિશ અને ટેટ્રાપોડા જે એનિમલ્સ છે એની અંદર શું હોય છે તો કે ફૂડનું ડિલેશન કરવા માટે, મીન્સ કે ડાયજેશન કરવા માટે, પછી મિક્રેશન ઓફ સોલિડ ફૂડ છે તેને પાચન મીન્સ કે ચાવવા માટે, પછી શું કે ફૂડ છે તેના ડાયજેશન કરવા માટે શું પ્રેઝન્ટ હોય છે તો કે મેની ગેસ્ટ્રિક ગ્લેન્ડ છે તે જોવા મળતી હોય છે. The first part of the stomach next to the esophagus is the cardiac region, and the lower and near the intestine is the pyloric region, which has a pylorus or pyloric wall in which the mucous membrane lining is surrounded by a thick sphincter muscles which regulate the opening and closing of the pyloric stomach into the intestine. હવે સ્ટમક છે તે ફર્સ્ટ ઓફ ઓલ બે પાર્ટ્સની અંદર ડિવાઈડ થયેલું છે. કયા કયા તો કે કાર્ડિયક અને પાયલોરિક. કાર્ડિયકની અંદર વાત કરીએ તો કાર્ડિયકની અંદર કયો પાર્ટ તો કે જે ઇસોફેગસ પછી ડાયરેક્ટ જે સ્ટમકનો પાર્ટ જોવા મળે છે અને આપણે શું કીધું તો કે કાર્ડિયક્સ પાર્ટ કહેવામાં આવેલું હોય છે. અને પાયલોરિક રીઝન કેવું હોય તો કયો તો કે સ્મોલ ઇન્ટેસ્ટાઇન છે એની ઉપરનો જે પાર્ટ છે એને આપણે શું કહી શકીએ તો કે પાયલોરિક સ્ટમક એવું કહેવામાં આવે. પહેલાં કયો સ્ટમક પ્રેઝન્ટ કાર્ડિયક પ્રેઝન્ટ હોય, પછી કયું જોવા મળે પાયલોરિક છે તે પ્રેઝન્સ, મીન્સ કે પાયલોરિક સ્ટમક છે તે પ્રેઝન્સ હોય છે. ઓકે, આ ટાઈપ્સનું આખું સ્ટ્રક્ચર જોવા મળતું હોય છે એની અંદર. પછી હવે શું હોય તો કે પાયલોરિક સ્પિન્ક્ટર મસલ્સ છે તે પ્રેઝન્સ હોય છે, જે શું કરે એકદમ થીક જોવા મળે આ મસલ્સ છે તે પાયલોરિક સ્પિન્ક્ટર મસલ્સ. અને જે શું કરે છે તો કે જે સ્ટમક છે તેનું ઓપનિંગ છે અથવા તો કે તેનું ક્લોઝિંગ છે તેને કંટ્રોલ કરવા તો કે રેગ્યુલેટ કરવાનું કામ કોણ કરે તો કે પાયલોરિક સ્પિન્ક્ટર વાલ્વ છે તે કરે છે, જે શું કરે તો કે સ્ટમકમાંથી ઇન્ટેસ્ટાઇનને ફૂડ લઈ જવા માટે યુઝ કરે છે. ક્યારે એને ફૂડ લઈ જાઓ, ક્યારે મીન્સ કે ક્યારે વાલ્વ છે તે ઓપન કરો, ક્યારે ક્લોઝ કરો, આ બધું કંટ્રોલ કોણ કરે તો કે પાયલોરિક સ્પિન્ક્ટર વાલ્વ છે તે. ઓકે, હવે નેક્સ્ટ વાત કરતો શું કે સ્ટમક ઇઝ સ્ટ્રેટ ઇન સાયક્લોસ્ટોમા, ગર, બિલોન એક્સેટ્રા. ધ સ્પિન્ડલ શેપ ઇન પ્રોટિયસ, નેક્ટ્રસ, સમ લિઝાર્ડ એન્ડ સ્નેક. હવે સ્ટમક છે તે સાયક્લોસ્ટોમાની અંદર એકદમ સ્ટ્રેટ જોવા મળતું હોય છે, મીન્સ કે ડાયજેસ્ટિવ ટ્રેક આખો એકદમ સ્ટ્રેટ હોય છે, પછી ગર, બેલોની બધા અંદર એકદમ સ્ટ્રેટ જોવા મળે છે. બટ સ્પિન્ડલ શેપનું કેની અંદર હોય છે તો કે પ્રોટિયસ હોય છે, નેક્ટ્રસ, સમ લિઝાર્ડ એન્ડ સ્નેક, આ બધાની અંદર સ્ટમક કેવા શેપનું જોવા મળે સ્પિન્ડલ શેપનું જોવા મળે છે. ઇન ટર્ટલ એન્ડ ટોર્ટોઇસ it is a wide curved tube and is in elasmobranch. The stomach is J-shape. હવે ટર્ટલ અને ટોર્ટોઇસ છે એની અંદર કેવા હોય છે તો કે સ્ટમક છે તે કેવી એક વાઇડ એટલે ફૂલાયેલી કવડ વળેલી ટ્યુબ્સ લાઇક સ્ટ્રક્ચર્સ હોય છે. અને ઇલાસ્મો બ્રાન્ચીસની અંદર સ્ટમક કેવું જોવા મળે છે તો કે જે શેપનું જોવા મળે છે. In crocodiles and birds, the stomach has two parts, a proventriculus with the gastric gland and a highly muscular gizzard, which represent the pyloric region and has a hard cornified lining of
ગ્રીડિંગ ફૂડ. હવે ક્રોકોડાઇલ્સ અને બર્ડ્સ છે એની અંદર સ્ટમક છે તે બે પાર્ટ્સ અંદર ડિવાઈડ થયેલું. ફર્સ્ટ પાર્ટ કયો તો પ્રોવેન્ટ્રિક્યુલર્સ હોય છે, જેની અંદર મેની ગેસ્ટ્રિક ગ્લેન્ડ છે તે પ્રેઝન્ટ હોય, મીન્સ કે એની અંદર લાર્જ અમાઉન્ટમાં ફૂડનું ડાયજેશન છે તે જોવા મળે છે. અને બીજો પાર્ટ કયો તો કે હાઈલી મસ્ક્યુલર ગિઝાર્ડ જોવા મળે છે, જે શું કરે છે તો કે ઇન શોર્ટ એને પાયલોરિક સ્ટમક કહેવામાં આવે, તો મીન્સ કે પાયલોરિક રિજનની અંદર આ ગિઝાર્ડ છે તે પ્રેઝન્ટ હોય છે ને, જે હાર્ડ સ્ટ્રક્ચર્સ હોય છે, જેની અંદર શું હોય છે તો કે ફૂડ છે તેને ગ્રાઇન્ડિંગ કરવા માટે યુઝ થાય છે. ઓકે, ઇન મેમલ્સની અંદર વાત કરીએ તો ધ સ્ટમક લાઇન transversely and may be a simple sac or divided into three regions, namely cardiac, fundic and pyloric, and each region has its gastric gland. હવે મેમલ્સના એનિમલ્સ છે એના સ્ટમકની અંદર વાત કરીએ તો એનું સ્ટમક કેવું જોવા મળે છે તો કે ક્યાં જોવા મળે તો કે ટ્રાન્સવર્સલી એક આડું જોવા મળે છે, ટ્રાન્સવર્સલી જોવા મળે છે, અને એક સિમ્પલ સેક લાઇક એકદમ સિમ્પલ પાઉચ લાઇક સ્ટ્રક્ચર જોવા મળે છે, અને 3 પાર્ટ્સ અંદર ડિવાઈડ થયેલું છે એનું સ્ટમક જે છે તે. કયા કે તો ફર્સ્ટ કયો છે કાર્ડિયક પાર્ટ, સેકન્ડ પાર્ટ છે ફંડિક, અને લાસ્ટ કયો છે તો કે પાયલોરિક. એટલે આ 3 પાર્ટ છે તે સ્ટમકની અંદર જોવા મળતા હોય છે, અને આ દરેક પાર્ટ્સની અંદર મેની ડાયજેસ્ટિવ ગ્લેન્ડ છે તે પ્રેઝન્ટ હોય છે. ઓકે, નેક્સ્ટ વાત કરીએ તો ઇન મેની રૂમિનન્ટ્સ ધ સ્ટમક હેઝ 4 ચેમ્બર, અ રૂમેન, રેટિક્યુલમ, ઓમ્નોસમ એન્ડ એબોમેશમ. રેડી? હવે રૂમિનેન્ટ્સ એટલે વાગોળતા જે એનિમલ્સ છે મેમલ્સના, એનું સ્ટમક કેવું હોય તો કે 4 ચેમ્બરની અંદર ડિવાઈડ થયેલું. કયા કે રૂમેન, રેટિક્યુલમ્સ, ઓમેશમ એન્ડ એબોમેશમ. એટલે આ રીતના 4 પાર્ટ છે તે જોવા મળતા હોય છે. ઇટ ઇઝ ક્લેમ ધેટ કે ધ ફર્સ્ટ 3 ચેમ્બર્સ આર મોડિફાઈડ ઓફ ધ ઇસોફેગસ એન્ડ એબોમેશમ ઇઝ ધ ટ્રુ સ્ટમક રિપ્રેઝેન્ટિંગ ધ કાર્ડિક, ફંડિક એન્ડ પાયલોરિક પાર્ટ્સ ઓફ ધ સ્ટમક. હવે આની અંદર કહીએ તો પહેલા 3 પાર્ટ્સ જે સ્ટમકના જોવા મળે કયા તો કે રૂમેન, રેટિક્યુલમ્સ અને ઓમેશમ. એ ત્રણેય શું છે તો કે ઇસોફેગસ છે તે મોડિફાઈડ થઈને આ 3 ચેમ્બર છે તે બનેલી હોય છે. પણ જે લાસ્ટ પાર્ટ કહે તો એબોમેશમ છે, જે શું છે એક ટ્રુ સ્ટમક છે, અને જે શું પ્રેઝન્ટ કરે તો કાર્ડિયક, ફંડિક અને પાયલોરિક પાર્ટ છે તે બધા પાર્ટ છે તે સ્ટમકના એબોશમની અંદર આવેલા હોય છે, એબોમેશમની અંદર. ઇટ હેઝ બીન શોવન એમ્બ્રિયોલોજિકલ ધેટ ઓલ 4 ચેમ્બર આર મોડિફાઈડ રીજન ઓફ ધ સ્ટમક. હવે જો એમ્બ્રિયોલોજિકલી આ 4 ચેમ્બર જોઈએ તો આ 4 મોડિફાઈડ થયેલા જોવા મળશે સ્ટમક રીજનની અંદર. ઇન કેમલની અંદર વાત કરીએ તો ધેર ઇઝ નો ઓમેશમ. કેમલની અંદર ઓમેશમ છે તે એબસન્સ હોય છે. ધ રૂમેન એન્ડ રેટિક્યુલમ્સ હેવ પાઉચ લાઇક વોટર સેલ વિચ વેર વન્સ બિલીવ ટુ સ્ટોર વોટર બટ ધે આર પ્રોબેબલી ડાયજેસ્ટિવ. મીન્સ કે કેમલની અંદર ઓમેશમ મીન્સ કે થર્ડ પાર્ટ છે તે એબસન્ટ હોય છે, પરંતુ જે ફર્સ્ટ 2 પાર્ટ કયા રૂમેન અને રેટિક્યુલમ છે તે પાઉચ લાઇક સ્ટ્રક્ચર જોવા મળે છે, અને જે શું કરે છે તો કે એની અંદર મેની વોટર સેલ્સ છે તે પ્રેઝન્ટ હોય છે, જેના લીધે શું કરી શકે તો કે લાર્જ અમાઉન્ટમાં વોટર છે તેને સ્ટોર કરી શકે છે, અને જ્યારે તેને ડાયજેસ્ટિવ હોય ત્યારે તેને પ્રોપેબલી યુઝ પણ કરે છે, અને પ્રોપરલી ડાયજેશન પણ ફૂડનું કરે છે. ઓકે, નેક્સ્ટ કહીએ તો હિસ્ટોલોજીકલી વાત કરવાની છે તો કે ધ સ્ટમક હેઝ ધ ટિપિકલ પાર્ટ ઓફ ધ એલિમેન્ટરી કેનાલ બટ ઇટ હેઝ 2 peculiarities. The muscularis mucosa is made of an outer longitudinal layer and an inner circular layer of muscles. હવે હિસ્ટોલોજીકલી સ્ટમકના જો આપણે સ્ટ્રક્ચર જોઈએ તો સ્ટમક છે તેનું તે શું છે તો કે એલિમેન્ટરી કેનાલનો એક ટિપિકલ મીન્સ કે એક મોસ્ટ ઇમ્પોર્ટન્ટ પાર્ટ છે, અને તે 2 peculiarity ધરાવે છે. કયા તો ધે હેવ અ મસ્ક્યુલરિસ મ્યુકોસા. ઇટ ઇઝ મેડ અપ ઓફ, એની અંદર મસ્ક્યુલરિસ મ્યુકોસા તે પ્રેઝન્ટ હોય છે, એ લેયર પ્રેઝન્ટ જોવા મળે છે, જેની અંદર શું હોય છે તો કે આઉટર લેયર્સમાં લુઝિડલ મસલ્સ આવેલા હોય છે, અને જે ઇનર લેયર હોય છે ત્યાં કહીએ તો કે સર્ક્યુલર મસલ્સ છે તે પ્રેઝન્ટ હોય છે. The epithelium lining is thick with several types of glandular cells forming gastric gland of 3 types called cardiac, fundic and pyloric gastric gland. હવે શું કહેવામાં આવ્યું છે તો કે જે આ સ્ટમક છે તેની એપિથેલિયમ લાઇનિંગ છે તે કેવી જોવા મળતી એકદમ થીક જોવા મળતી હોય છે, ને એની અંદર મેની ગ્લેન્ડ્યુલર સેલ્સ છે તે પ્રેઝન્ટ હોય છે, જે શું કરે છે તો કે ગેસ્ટ્રિક ગ્લેન્ડ છે તેને ફોર્મેશન કરે છે, ને 3 ટાઈપ્સના પાર્ટ્સની અંદર 3 ટાઈપ્સના પાર્ટની અંદર આ ટાઈપ્સની ગેસ્ટ્રિક ગ્લેન્ડ કઈ તો કે કાર્ડિયક ગેસ્ટ્રિક ગ્લેન્ડ કાર્ડિયક પાર્ટ્સમાં પ્રેઝન્ટ હોય, ફંડિક ગેસ્ટ્રિક ગ્લેન્ડ ફંડક પાર્ટ્સમાં પ્રેઝન્ટ હોય, અને પાયલોરિક ગેસ્ટ્રિક ગ્લેન્ડ છે તે પાયલોરસ પાર્ટમાં પ્રેઝન્ટ હોય છે સ્ટમકના. ઓકે, નેક્સ્ટ કરીએ તો કાર્ડિયક અને પાયલોરિક ગ્લેન્ડ સિક્રેટ ઓનલી મ્યુકસ ફ્રોમ ધેર સરફેસ સેલ. કાર્ડિયક સ્ટમક છે અને પાયલોરિક સ્ટમકની અંદર જે ગ્લેન્ડ્સ આવેલી છે જે શું કરે છે તો કે ઓનલી મ્યુકસ છે તેનું સિક્રેશન કરે છે, અને ક્યાંથી તો કે સેલ સરફેસમાં તે જોવા મળે છે. ઓકે, આ ટાઈપનું આખું સ્ટ્રક્ચર જોવા મળતું હોય છે. નેક્સ્ટ કહીએ તો ફંડિક ગ્લેન્ડ્સ ઓર કાર્ડિયક ગ્લેન્ડ ઇન સમ હેવ 3 kinds of cell. Mucous neck cell produce mucus, oxyntic cell produce hydrochloric acid, ને they may be present in the cardiac region also. zymogen cell or peptic cell secrete pepsin. હવે જે ફંડિક સ્ટમકની અંદર વાત કરીએ તો એની અંદર શું પ્રેઝન્ટ હોય તો કે ફંડિક ગ્લેન્ડ છે તે પ્રેઝન્ટ હોય છે, અથવા તો કે સમ
કાર્ડિયક ગ્લેન્ડ પણ જોવા મળતી હોય છે. 3 ટાઈપ્સના સેલ એની અંદર પ્રેઝન્ટ હોય છે. કયા કયા? તો ફર્સ્ટ મ્યુકસ નેક સેલ્સ પ્રેઝન્ટ હોય છે, જે શું કરે છે? ઓનલી મ્યુકસનું સિક્રેશન કરે. પછી સેકન્ડ કયો સેલ જોવા મળતો? કે ઓક્ઝિન્ટિક સેલ પ્રેઝન્ટ, જે ઓનલી હાઇડ્રોક્લોરિક એસિડનું સિક્રેશન કરે છે. અને બીજી જે અને મે બી પ્રેઝન્ટ ઇન ધ કાર્ડિયક રીઝન ઓલ્સો. રેડી, કાર્ડિયક રીઝનની અંદર પણ આ ટાઈપ્સના ઓક્ઝિન્ટિક સેલ છે તે પ્રેઝન્ટ હોય છે, લાઈક કે ઝાયમોજન સેલ્સ અથવા કે પેપ્ટિક સેલ પ્રેઝન્ટ હોય, જે શું કરે છે? પેપ્સિન એન્ઝાઇમનું સિક્રેશન કરે છે ફોર પ્રોટીન ડાયજેશન. In most animals, the zymogen cell also secrete two proenzymes called propepsin and prorenin, which are converted by hydrochloric acid into pepsin and renin representatively. ઓકે, હવે મોસ્ટ ઓફ એનિમલની અંદર કહીએ તો કે ઝાયમોજિન સેલ છે તે શું કરે છે? તો કે 2 પ્રો એન્ઝાઇમ્સ છે એનું સિક્રેશન કરે છે. તો કયા કયા? તો પ્રોપેપ્સિન છે ને પ્રોરેનિન છે તેનું સિક્રેશન કરશે. હવે આ બંનેનું ફંક્શન શું છે? તો કે વિચ આર કન્વર્ટેડ ટુ હાઇડ્રોક્લોરિક એસિડ, મીન્સ કે તે હાઇડ્રોક્લોરિક એસિડ દ્વારા કન્વર્ટેડ થયેલા જોવા મળે છે. અને જે શું કરે છે? તો કે પેપ્સિન અને હાઇડ્રોક્લોરિક, આ 2 એન્ઝાઇમ છે તે શું કરે? તો કે હાઇડ્રોક્લોરિક એસિડ અને પેપ્સિનની અંદર કન્વર્ટ થયેલા જોવા મળે છે. અને રેનિન પણ રિપ્રેઝેન્ટેટિવલી પ્રેઝન્ટ હોય છે respectively. The secretion of all stomach cell from a mixture called gastric juice. હવે સ્ટમકના જે સેલમાંથી સિક્રેશન થાય છે, જેને શું કહેવામાં આવેલું છે? તો કે ગેસ્ટ્રિક જ્યુસ એવું નામ આપવામાં આવેલું છે. ઓકે, તો અહીંયા તમારે કમ્પેરેટિવ એનાટોમી ઓફ ડાયજેસ્ટિવ ટ્રેકનો સ્ટમક પાર્ટ છે તે કમ્પ્લીટ થાય છે. બાકીના જે પાર્ટ્સ કયા? તો કે સ્મોલ ઇન્ટેસ્ટાઇન અને લાર્જ ઇન્ટેસ્ટાઇન છે. ને નેક્સ્ટ કહ્યું તો કે એસેસરી જે ડાયજેસ્ટિવ ગ્લેન્ડ કહી તો કે લીવર અને પેનક્રિયાસ છે, તે બધાનું સ્ટ્રક્ચર છે ડિફરન્ટ વર્ટિબ્રેટ્સ એનિમલની અંદર, તે આપણે નેક્સ્ટ લેક્ચરની અંદર ડિસ્ક્રાઇબ કરશું. એટલે આપણે આ કમ્પેરેટિવ એનાટોમી ઓફ ડાયજેસ્ટિવ સિસ્ટમ ઓફ વર્ટિબ્રેટ્સ એનિમલનો લાસ્ટ લેક્ચર છે તે કાલે કમ્પ્લીટ થશે. ઓકે, તો આની અંદર આપણે ટોટલ 3 લેક્ચર છે તે ડિસ્ક્રાઇબ કરેલા છે, જે કાલ સુધીમાં 3 લેક્ચર છે તે કમ્પ્લીટ થઈ જશે. ઓકે, તો હવે આના સિવાયના જે બાકીના પાર્ટ છે તે મેં કીધું એમ કે કાલે આપણે એને એક્સપ્લેન કરશું. સો અહીંયા હું આ લેક્ચર છે તે કમ્પ્લીટ કરું છું. થેન્ક યુ. હેવ એ નાઇસ ડે.